હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે એક ભરતી વિશે માહિતી મેળવશું. તો સૌથી પહેલા તો આપણે આવી જઈએ છીએ ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર. એકવાર પરીક્ષાની અંદર આ ઓજસનું પૂરું નામ પૂછેલું હતું, હાલમાં જ એક એક્ઝામ લેવાઈ હતી એની અંદર. તો ખાસ યાદ રાખી લેજો, ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ આ એનું પૂરું નામ છે ઓજસનું. ઓકે, તો હવે આપણે ભરતી વિશે માહિતી મેળવવા માટે આ ઓનલાઈન એપ્લિકેશનની ટેબમાં જવાનું છે એપ્લાય ઉપર, અને અહીંથી તમારે સિલેક્ટ કરવાનું છે ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ. હવે અત્યારે આપણે જે ભરતી વિશે માહિતી મેળવવાના છીએ એનું નામ છે સ્ટાફ નર્સ ક્લાસ 3. ઓકે, તો હાલમાં જ આ ભરતી બહાર પાડવામાં આવી છે અને એમાં પે સ્કેલ કેટલો છે? પે સ્કેલ આપેલો છે તમને 31,340. ઓકે, તો ફિક્સ પે 5 વર્ષ સુધી એટલો રહેશે અને ત્યારબાદ જે રીતે સરકારી નીતિ નિયમો પ્રમાણે જે પણ કંઈ પેમેન્ટ આપવામાં આવે એ રીતે આપવામાં આવશે. તો ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન અથવા તો ઓફિશિયલ જાહેરાત જોઈએ આપણે. તો ઓફિશિયલ જાહેરાતનું પેજ તમારી સામે ખુલી ગયું છે અને આ અત્યારે 11 તારીખથી આના ફોર્મ ભરાવાના ચાલુ થયા છે અને 27 જાન્યુઆરી સુધી છે આ ફોર્મ ચાલુ રહેવાના છે. તો 27 જાન્યુઆરી 2022 સુધી છે આ ફોર્મ ભરાવાનું પ્રક્રિયા છે, પ્રોસેસ ચાલુ રહેશે. આની ફીસ છે 100 રૂપિયા, બરાબર, અને બાકી ઓનલાઈન પેમેન્ટ કરો તો જે ચાર્જીસ લાગતા હોય સર્વિસના એ. ઓકે, તો SBI ના માધ્યમથી તમે ઈ પેમેન્ટ પણ કરી શકો છો. ટોટલ આની અંદર છે જગ્યા કેટલી છે તો એની માહિતી મેળવીએ તો કુલ 253 જગ્યાઓ વિશે છે આ સ્ટાફ નર્સની ભરતી છે બહાર પાડવામાં આવી છે અને કેટેગરી વાઇઝ પણ તમે અહીંયા જગ્યા જોઈ શકો છો. પણ ટોટલ જે જગ્યા છે આની કેટલી છે? 153. ઓકે, અને બાકી વાત કરું તો એજ્યુકેશન ક્વોલિફિકેશન વિશે ચર્ચા કરીએ તો આમાં કોણ કોણ લોકો ભરી શકે. ઓકે, તો ડાયરેક્ટલી ઓફિશિયલ જ તમને બધી માહિતી બતાવું છું આની અંદરથી. તો ઓકે, શૈક્ષણિક લાયકાત ઉપર આવી જઈએ તો શૈક્ષણિક લાયકાતમાં તમે જોઈ શકો છો અહીંયા બીએસસી નર્સિંગ કરેલું હોય અથવા તો બેઝિક બીએસસી નર્સિંગ કરેલું હોય તો એ લોકો છે આની અંદર ભરી શકે છે. ઉપરાંત ડિપ્લોમા ઇન જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફ્સમાં પણ જેમણે કોર્સ કરેલો હોય તો એ લોકો પણ આની અંદર ફોર્મ ભરી શકે છે. બાકી બેઝિક કમ્પ્યુટર નોલેજ હોવું જોઈએ. ઓકે, જે નીતિ નિયમો પ્રમાણે બેઝિક કમ્પ્યુટર નોલેજ છે એ હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દી અથવા તો બંને ભાષાની જાણકારી હોવી જોઈએ અને મારા ખ્યાલથી બધાને હોય જ. ઓકે, તો આ બધી બેઝિક રિક્વાયરમેન્ટ છે કોણ કોણ લોકો ફોર્મ ભરી શકે એના માટે. અને ફીસ પેમેન્ટ છે 100 રૂપિયા છે અને એમાં એ ઓનલાઈન માધ્યમથી પણ આનું ફીસ પેમેન્ટ કરી શકાશે. અને વય મર્યાદામાં છૂટછાટનું ટેબલ પણ તમારી સામે આપેલું છે કે સામાન્ય કેટેગરીમાં મહિલા છે એને કેટલા વર્ષની છૂટછાટ મળે છે. ઉપરાંત છે કોઈ ઈડબ્લ્યુએસ કેટેગરીના હોય, ઓકે, અથવા તો અશક્તા હોય અથવા તો બાકી બીજી કોઈ અન્ય કેટેગરીની અંદર આવતા હોય તો એને કેટલી કેટલી છૂટછાટ મળે એ બધું આપેલું છે ટેબલની અંદર. ઓકે, અને પગાર ધોરણ મેં તમને અગાઉ જ કીધું હમણાં એ પ્રમાણે પગાર ધોરણ છે 31,340 રૂપિયા રહેશે. સિલેબસની વાત કરીએ તો સિલેબસ શું છે અને એક્ઝામ પેટર્ન શું છે એના વિશે માહિતી. તો લેખિત સ્પર્ધાત્મક પરીક્ષાની પદ્ધતિ મુજબ જ છે આની પરીક્ષા લેવાશે. MCQ ટાઈપની પરીક્ષા હશે. પેપર કેટલા માર્કનો હશે? પેપર 150 માર્કનો હશે અને આની અંદર છે કયા કયા સબ્જેક્ટ કવર કરવામાં આવેલા છે તો એ તમારી સામે અહીંયા આપેલા છે. તો જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ આ 35 માર્કનું છે અને એની અંદર કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડ થાય છે એ તમે જો તો અહીંયા તમે જોઈ શકો છો મેન્ટલ એબિલિટી અને જનરલ ઇન્ટેલિજન્સ. ત્યારબાદ હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા અને હિસ્ટ્રી ઓફ ગુજરાત એટલે ગુજરાતનો ઇતિહાસ અને ભારતનો ઇતિહાસ બે આવી ગયા. પછી કલ્ચરલ હેરિટેજ ઓફ ઇન્ડિયા એટલે કે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો અને ભારતનો સાંસ્કૃતિક વારસો. જ્યોગ્રાફી ઓફ ઇન્ડિયન એન્ડ જ્યોગ્રાફી ઓફ ગુજરાત, અને તો એનો અર્થ થાય અહીંયા કે ગુજરાતની ભૂગોળ અને ભારતની ભૂગોળ આ બંનેનો આની અંદર સમાવેશ કરેલો છે. રમતગમત છે, બંધારણ છે, પંચાયતી રાજ છે, સરકારી યોજનાઓ છે, તો આ બધો આની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. જનરલ સાયન્સ આવી ગયું, સામાન્ય વિજ્ઞાન આવી ગયું, ઓકે, સાયન્સ ટેકનોલોજી આવી ગયું, કમ્યુનિકેશન આવી ગયું અને કરંટ અફેર પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય. તો ઇન શોર્ટ આ 35 માર્કની અંદર ઘણું બધું આવી જાય છે. જે જનરલ એક્ઝામ હોય છે તો
એની અંદર જે સિલેબસ હોય છે એમાં મોસ્ટ ઓફ બધું આવી ગયું. હવે ત્યારબાદ છે 20 માર્કનું ગુજરાતી ભાષા અને ગ્રામર છે. ગુજરાતી ભાષા અને ગ્રામર એટલે આની અંદર સાહિત્ય પણ પૂછશે થોડું ઘણું, બરાબર. તો 20 માર્કની અંદર છે ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી ગ્રામર. સિમિલરલી અહીંયા અંગ્રેજી ભાષા અને અંગ્રેજી ગ્રામર એ પણ 20 માર્કનું. ઓકે, અને બાકી તમારું જે ફિલ્ડ છે એને લગતું એટલે કે નર્સિંગને લગતું છે એ 75 માર્કનું પૂછવામાં આવશે. ઓકે, તો અહીં તમે આ સિલેબસ તે પરીક્ષાનો તો આ મુજબ તમારે તૈયારી કરવાની થાય. ટોટલ ટાઈમ આપવામાં આવશે 90 મિનિટનો. ઓકે, તો આ જનરલ બેઝિક ઇન્ફોર્મેશન હતી. અને બાકી ફોર્મ કઈ રીતે ભરવું મારા ખ્યાલથી બધાને ખ્યાલ જ હશે, છતાં પણ ના આવડતું હોય તો કોમેન્ટ કરજો, તો એનો પણ આપણે એક સેપરેટ અલગથી વિડીયો બનાવશું. અથવા અગાઉ આપણી ચેનલ ઉપર એકાદો વિડીયો બનાવેલો જ છે કે ઓજસમાં ફોર્મ કઈ રીતે ભરવું, બરાબર. તો હાઉ ટુ ફિલ ઓજસ એપ્લિકેશન ફોર્મ સ્ટાર એજ્યુકેશન લખશું તો પણ તમને જૂનો વિડીયો જોવા મળી જશે. પદ્ધતિ તો કંઈ બદલાણી નથી ઓજસના ફોર્મ ભરવાની, તો તમે ભરી શકો છો, બરાબર. છતાં પણ કંઈ પ્રોબ્લેમ આવતો હોય તો કહેજો, અલગથી પણ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો આ હતી બેઝિક ઇન્ફોર્મેશન સ્ટાફ નર્સની ભરતી વિશે. અને જો તમારે આવી નવી ભરતી રિલેટેડ પણ અપડેટ જોઈતી હોય તો મને કોમેન્ટ કરી ફીડબેક આપજો. તો જો આ પ્રકારની અપડેટ જોઈતી હોય તો આપણે પ્રયત્ન કરશું કે તમને આવી જોબ ઇન્ફોર્મેશન રિલેટેડ પણ અપડેટ છે વિડીયોના માધ્યમથી મળતી રહે. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.